नमस्ते विद्यार्थी मित्रों, आठमो चैप्टर आर्थिक सुधारा, एनी अंदर पहलो प्रश्न आपणे समझी गया आर्थिक सुधारा नो अर्थ अने एना उद्देशो। बीजो प्रश्न आपणे समझी गया उदारीकरण एटले शुं, तेनी असरो अने परिवर्तनो। त्रीजो प्रश्न आपणे अगाउना लेक्चर में पूर्ण कर्यो खानगीकरणनो अर्थ, खानगीकरण केटली रीते थाय अने खानगीकरणनी प्रक्रिया। हवे आपणे आजे चौथो प्रश्न आ चेप्टरनो के वैश्विकीकरण कोने कहेवाय, एटले के वैश्विकीकरणनो अर्थ अने एनी महत्वनी बाबतो आ प्रश्न में आपणे समझवानी छे। आजना लेक्चर में आपणे वैश्विकीकरणनो अर्थ, वैश्विकीकरण केवी रीते शक्य बने एटलुं समझीशुं। महत्वनी बाबतो ए आपणे पछीना लेक्चर में समझवानी आवशे। वैश्विकीकरण एने अंग्रेजी में कहवाय ग्लोबलाइजेशन। ग्लोबलाइजेशन एटले वैश्विकीकरण। वैश्विकीकरण नो सामान्य अर्थ आपणे कहेवो होय तो विश्वना अर्थतंत्र ने जोड़वू, अर्थतंत्र ने जोड़वू એટલે વૈશ્વિકીકરણ કહેવાય। અર્થતંત્રને કેવી રીતે જોડવાનું, તો કે આર્થિક પ્રવૃત્તિથી જોડવાનું। ઉત્પાદન, આયાત, નિકાસ એના દ્વારા, ખરીદ વેચાણ એના દ્વારા અર્થતંત્રને જોડવું એટલે આપણે એને વૈશ્વિકીકરણ એવું કહી શકીએ। સૌથી પહેલા આપણે એનો અર્થ જોઈએ કે દેશના અર્થતંત્રને, એટલે આપણા દેશનું જે અર્થતંત્ર હોય, અર્થતંત્રમાં આર્થિક પ્રવૃત્તિ થાય। આપણા દેશનું જે અર્થતંત્ર હોય એને વિશ્વના દેશોના અર્થતંત્રો સાથે વધુને વધુ પ્રમાણમાં સાંકળવાની, એટલે જોડવાની પ્રક્રિયા, જેને વૈશ્વિકીકરણ કહેવાય। એટલે અર્થમાં એમ કહે છે કે આપણા દેશનું જે અર્થતંત્ર હોય એ અર્થતંત્રને બીજા દેશના અર્થતંત્ર સાથે વધુને વધુ નજીક લાવવામાં આવે, જોડવામાં આવે, જેને વૈશ્વિકીકરણ કહેવાય। એટલે દેશના અર્થતંત્રને, એટલે આપણા દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્રો સાથે, એટલે દુનિયાના બીજા દેશના જે અર્થતંત્ર હોય એની સાથે વધુને વધુ પ્રમાણમાં સાંકળવાની, સાંકળવાની એટલે જોડવાની પ્રક્રિયા, એટલે એને વૈશ્વિકીકરણ કહેવાય। ઉદાહરણ તમને આપું, ભારતનું અર્થતંત્ર અને અમેરિકાનું અર્થતંત્ર પરસ્પર જોડાયેલું છે વૈશ્વિકીકરણને લીધે। ભારતનું અર્થતંત્ર અને જાપાનનું અર્થતંત્ર જોડાયેલું છે વૈશ્વિકીકરણને લીધે। એટલે એક દેશનું અર્થતંત્ર બીજા દેશના અર્થતંત્રો સાથે વધુને વધુ પ્રમાણમાં જોડાઈ જાય તો આવી પ્રક્રિયાને વૈશ્વિકીકરણ કહેવાય। ભારત અને અમેરિકા એની સરહદ નથી જોડાયેલી, પણ અર્થતંત્ર જોડાયેલું છે। ભારત અને જાપાન એની સરહદ નથી જોડાયેલી, પણ અર્થતંત્ર જોડાયેલું છે। કારણ કે ભારતે અમેરિકા સાથે, જાપાન સાથે, ચીન સાથે, ઇંગ્લેન્ડ એટલે કે બ્રિટન સાથે અર્થતંત્રને જોડ્યું, વૈશ્વિકીકરણ આપણે અપનાવ્યું એટલા માટે। તો દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્રો સાથે
वधु ने वधु प्रमाण में जोड़वामां आवे, वधु ने वधु प्रमाण में साकरवामां आवे, आवी प्रक्रिया ने वैश्विकीकरण कहेवाय। हवे अर्थ में आपणे एवुं कीधुं के देशना अर्थतंत्र ने विश्वना अर्थतंत्र साथे वधु ने वधु साकरवामां आवे, पण केवी रीते जोड़ी शकाय, तो एना माटे आ बाबतोने अमल में मूकवी पड़े। अर्थतंत्र ने केवी रीते जोड़ी शकाय, तो के जुदा जुदा देशों वच्चे आयात अने निकासना अवरोधो दूर करवा पड़े। आयात अने निकास, आयात एटले शुं? तो के अन्य देश माथी वस्तु अने सेवा ए मंगावामां आवे एटले आयात। अन्य देश में वस्तु के सेवा मोकलवामां आवे एटले निकास। एटले वैश्विकीकरण केवी रीते शक्य बने, अर्थतंत्र ने केवी रीते जोड़ी शकाय, तो एमां एम कहे छे के जुदा जुदा देशों साथे अपने आयात अने निकासना जे अवरोधो होय ए दूर करवा पड़े। आयात अने निकासना अवरोधो दूर थाय तो जुदा जुदा देशों साथे आपणो मुक्त व्यापार शक्य बने, अर्थतंत्र जोड़ाई जाय। हवे तमने प्रश्न थाय के आयात अने निकासना अवरोधो दूर करे कोण? तो के जे ते देश की सरकार, सरकार होय ए आयात अने निकासना अवरोधो दूर करे। भारत सरकार छे ए अमेरिकन सरकार साथे, जापान नी सरकार साथे के ब्रिटन नी जे सरकार होय एनी साथे वधु ने वधु प्रमाण में आयात अने निकास थाय ए माटेनो करार करे। बन्ने देश वच्चे आयात अने निकास माटे जे अवरोधो होय ए सरकार दूर करे। एटले आयात अने निकासना अवरोधो ए सरकार दूर करे एटले सरकारना नियंत्रणो ओछा थई जाय, सरकारना नियंत्रणो घटी जाय, एटले मुक्त व्यापार शक्य बने। मुक्त व्यापार एटले जे व्यापार में सरकार नु नियंत्रण ओछू होय एने मुक्त व्यापार कहेवाय। तो अर्थतंत्र ने केवी रीते जोड़ी शकाय? वैश्विकीकरण ना अर्थ में आपणे कीधुं के देशना अर्थतंत्र ने विश्वना अर्थतंत्रो साथे वधु ने वधु प्रमाण में जोड़वानी प्रक्रिया एटले वैश्विकीकरण। पण अर्थतंत्र ने जोड़ी केवी रीते शकाय? तो के पहला पॉइंट में एम कहे छे के जुदा जुदा देशों नी जे सरकार होय ए अन्य देशों साथे आयात अने निकासना जे अवरोधो होय ए दूर करे। सरकार आयात अने निकासना अवरोधो दूर करे एटले आयात अने निकास वधु प्रमाण में थाय, जेथी अर्थतंत्र परस्पर जोड़ाई जाय अने अर्थतंत्र परस्पर जोड़ाय एने ज कहेवाय वैश्विकीकरण। सरकार छे ए आयात अने निकासना अवरोधो दूर करे એટલે મુક્ત વેપાર શક્ય બને। મુક્ત વેપાર એટલે જે વેપારમાં સરકારનું નિયંત્રણ ઓછું હોય એને મુક્ત વેપાર કહેવાય। જેમ કે આયાત અને નિકાસ કરવી હોય તો પરવાના, પરવાના એટલે લાયસન્સ મેળવવું પડે, એ લાયસન્સ सरकार द्वारा मले, तो लाइसेंस मेरवानी प्रक्रिया सरकार साव सरल बनावे, सहली बनावे। एटले देशना व्यापारी, देशना उद्योगकारो वधु प्रमाणमा आयात निकास करे, वधु प्रमाणमा आयात निकास करे तो अर्थतंत्र परस्पर जोड़ाई जाय अने अर्थतंत्र परस्पर जोड़ाय एने ज कहेवाय वैश्विकीकरण।
એટલે વૈશ્વિકીકરણમાં અર્થતંત્રને જોડવામાં આવે। અર્થતંત્રને જોડવા માટે જુદા જુદા દેશોની સરકારે આયાત અને નિકાસના અવરોધો એ અન્ય દેશો સાથે દૂર કરવા પડે, જેથી એ દેશો વચ્ચે વધુ પ્રમાણમાં આયાત નિકાસ થાય, એટલે અર્થતંત્ર પરસ્પર જોડાય। ઉદાહરણ તમને આપું, ભારત સરકારે ચીન સાથે, અમેરિકા સાથે, જાપાન અને બ્રિટન જેવા દેશો સાથે આયાત અને નિકાસના જે અવરોધો હતા એ દૂર કર્યા, એટલે ભારતનું અર્થતંત્ર એ અમેરિકા સાથે જોડાયેલું છે, જાપાન અને ચીન જેવા દેશ સાથે જોડાયેલું છે, બ્રિટન સાથે જોડાયેલું છે, બરાબર। એટલે આપણા દેશનું અર્થતંત્ર દુનિયાના બીજા દેશના અર્થતંત્ર સાથે જોડાણું, એટલે વૈશ્વિકીકરણ શક્ય બન્યું। પણ એ શું કામ શક્ય બન્યું? તો કે આયાત નિકાસના અવરોધો ભારત સરકારે દૂર કર્યા, આપણા દેશમાં મુક્ત વેપાર શક્ય બન્યો, સરકારનું નિયંત્રણ આજે ઓછું થઈ ગયું, એટલે આપણા દેશનું અર્થતંત્ર એ બીજા દેશના અર્થતંત્ર સાથે જોડાઈ ગયું અને વૈશ્વિકીકરણ એ શક્ય બન્યું। બીજો પોઈન્ટ લઈએ, ખાલી આયાત અને નિકાસ દ્વારા અર્થતંત્રને જોડી શકાય નહીં, જુદા જુદા દેશો વચ્ચે મૂડીની હેરફેર મુક્ત બનાવવી પડે। આપણું જે નાણું હોય એ અન્ય દેશના લોકો પાસે જવું જોઈએ, અન્ય દેશનું નાણું આપણા દેશમાં આવવું જોઈએ, જેને મૂડીની હેરફેર મુક્ત કહેવાય। આપણા દેશના ઉદ્યોગકારો અન્ય દેશમાં મૂડીનું રોકાણ કરે, અન્ય દેશના ઉદ્યોગકારો આપણા દેશમાં મૂડીનું રોકાણ કરે, આપણા દેશના રોકાણકારો અન્ય દેશના શેર બજારમાં રોકાણ કરે, જામીનગીરીમાં રોકાણ કરે, અન્ય દેશના રોકાણકારો આપણા દેશના શેર બજારમાં કે જામીનગીરીમાં રોકાણ કરે, ક્યારે કરી શકે? તો કે સરકારે મૂડીની હેરફેર મુક્ત બનાવી એટલા માટે। ઉદાહરણ આપું, આપણો રૂપિયો છે એ અમેરિકાના લોકો સુધી પહોંચે જ નહીં, બરાબર, તો અમેરિકા છે એ ભારતમાં મૂડી રોકાણ કેવી રીતે કરે? અથવા તો આપણા ઉદ્યોગકારોએ અમેરિકામાં રોકાણ કરવું હોય તો અમેરિકાની મૂડી ડોલર છે, તો એ ડોલર ભારત સુધી પહોંચે જ નહીં, તો કેવી રીતે મૂડી રોકાણ થાય? એટલે મૂડીની હેરફેર મુક્ત બનાવવી પડે। તો અર્થતંત્રને જોડવા માટે એક દેશે બીજા દેશો સાથે મૂડીના નિયંત્રણો હોય એ દૂર કરવા પડે, અને મૂડીના નિયંત્રણો દૂર થાય તો મૂડીની હેરફેર મુક્ત થાય, જેથી વિદેશી ઉદ્યોગો આપણા દેશમાં આવે, વિદેશી રોકાણકારો આપણા દેશમાં આવે, આપણા દેશના ઉદ્યોગકારો અન્ય દેશમાં જાય, આપણા દેશના રોકાણકારો અન્ય દેશમાં રોકાણ કરે। તો અર્થતંત્ર પરસ્પર જોડાઈ જાય, વૈશ્વિકીકરણ શક્ય બને, એટલા માટે મૂડીની હેરફેર એ મુક્ત બનાવવી પડે, તો જ વૈશ્વિકીકરણ શક્ય બને। ખાસ સમજો, આયાત અને નિકાસના અવરોધો દૂર કરવા પડે, જેથી વધુ ને વધુ દેશો સાથે આપણી આયાત અને નિકાસ થાય, તો આપણું અર્થતંત્ર જોડાઈ જાય। મૂડી ઉપરના સરકારના જે નિયંત્રણો હોય એ નિયંત્રણો સરકારે દૂર કરવા પડે, મૂડી ઉપરના નિયંત્રણો દૂર થાય, એટલે મૂડીની હેરફેર મુક્ત બને, એટલે આપણા દેશના રોકાણકારો આપણા દેશના ઉદ્યોગકારો અન્ય દેશમાં મૂડીનું રોકાણ કરે, અન્ય દેશના રોકાણકારો અન્ય દેશના ઉદ્યોગકારો આપણા દેશમાં ઉદ્યોગ સ્થાપે, રોકાણ કરે, એટલે અર્થતંત્ર પરસ્પર જોડાઈ જાય।
અને અર્થતંત્ર પરસ્પર જોડાય જેને જ કહેવાય વૈશ્વિકીકરણ। ત્રીજી બાબત, જુદા જુદા દેશો વચ્ચે ટેકનોલોજીની હેરફેર મુક્ત બનાવવી પડે। ભારતની જે ટેકનોલોજી હોય એને અન્ય દેશમાં નિકાસ કરવાની છૂટ આપવી પડે। અન્ય દેશ પાસે જે સારી ટેકનોલોજી હોય એને ભારતમાં આયાત કરવાની છૂટ આપવી પડે તો ટેકનોલોજીની હેરફેર મુક્ત કહેવાય। ફરી એક વખત, આપણા દેશની જે ટેકનોલોજી હોય એને અન્ય દેશમાં નિકાસ કરવાની છૂટ આપવી પડે, અન્ય દેશની ટેકનોલોજીને ભારતમાં આયાત કરવાની છૂટ આપવી પડે, જેને કહેવાય ટેકનોલોજીની હેરફેર મુક્ત, ટેકનોલોજીનું આદાન પ્રદાન। એટલે આપણા દેશે દુનિયાના અન્ય દેશો સાથે ટેકનોલોજીની વધુ પ્રમાણમાં આયાત નિકાસ કરવી જોઈએ, જેને કહેવાય ટેકનોલોજીની હેરફેર મુક્ત, જેથી અર્થતંત્ર એ દુનિયાના બીજા દેશો સાથે જોડાય અને વૈશ્વિકીકરણ શક્ય બને। ઉદાહરણ આપું, ભારતની ટેકનોલોજી એ અમેરિકા, જાપાન, ચીન કે બ્રિટન જેવા દેશોમાં નિકાસ કરવી જોઈએ। એ દેશોની ટેકનોલોજી હોય એને ભારતમાં આયાત કરવી જોઈએ, ટેકનોલોજીની હેરફેર મુક્ત થાય, તો જેથી આપણા દેશનું અર્થતંત્ર એ બીજા દેશો સાથે જોડાય અને અર્થતંત્ર જોડાય, એને જ કહેવાય વૈશ્વિકીકરણ। જુદા જુદા દેશો વચ્ચે શ્રમિકોની હેરફેર મુક્ત બનાવવી જોઈએ। શ્રમિકોની હેરફેર મુક્ત એટલે આપણા દેશના શ્રમિકો બીજા દેશમાં જઈને રોજગારી મેળવે, બીજા દેશના શ્રમિકો ભારતમાં આવીને રોજગારી મેળવે, જેને કહેવાય શ્રમિકોની હેરફેર મુક્ત। તમને ઉદાહરણ આપું, ભારતના લાખો લોકો અમેરિકામાં જઈને રોજગારી મેળવે છે, ભારતના કેટલાય લોકો ઈરાન, ઈરાક, દુબઈ જેવા દેશોમાં જઈને રોજગારી મેળવે છે, તો જેને કહેવાય શ્રમિકોની હેરફેર મુક્ત। આપણા દેશના શ્રમિકો દુનિયાના બીજા દેશમાં જઈને રોજગારી મેળવે અને બીજા દેશના શ્રમિકો એ આપણા દેશમાં આવીને રોજગારી મેળવે, જેને કહેવાય શ્રમિકોની હેરફેર મુક્ત। એટલે જુદા જુદા દેશો વચ્ચે શ્રમિકોની હેરફેર મુક્ત બનાવવી જોઈએ, જેથી પણ અર્થતંત્ર જોડાય અને અર્થતંત્ર જોડાય, એને જ કહેવાય વૈશ્વિકીકરણ। આપણા શ્રમિકો વિદેશમાં જાય, વિદેશના શ્રમિકો આપણા દેશમાં આવે, એટલે અર્થતંત્ર પરસ્પર જોડાઈ જાય, જેથી વૈશ્વિકીકરણ શક્ય બને। આ ચાર પોઈન્ટ ટેક્સ્ટબુકમાં આપેલા નથી, બરાબર, આ વધારાની બાબત મેં તમને સમજાવી છે, કારણ કે આ બાબત એટલા માટે સમજવી જરૂરી બને કે અહીંયા એમ કીધું કે દેશના અર્થતંત્રને દુનિયાના બીજા દેશના અર્થતંત્રો સાથે જોડવામાં આવે તો એને વૈશ્વિકીકરણ કહેવાય। એટલે તમને એવો પ્રશ્ન થાય કે આપણા દેશનું અર્થતંત્ર બીજા દેશના અર્થતંત્ર સાથે કેવી રીતે જોડી શકાય, તો આ ચાર બાબતો મેં તમને કીધી કે આપણા દેશે બીજા દેશો સાથે વધુ પ્રમાણમાં આયાત નિકાસ કરવી પડે, એના જે અવરોધો હોય એ આપણા દેશની સરકારે દૂર કરવા પડે, સરકારે પોતાના નિયંત્રણો ઘટાડવા પડે, એટલે આપણા દેશે મુક્ત વેપાર અપનાવવો પડે, તો આયાત નિકાસ વધુ થાય, અર્થતંત્ર પરસ્પર જોડાય અને અર્થતંત્ર જોડાય, એને જ કહેવાય વૈશ્વિકીકરણ। સરકારે મૂડીની હેરફેરના જે નિયંત્રણ હોય
એ પણ દૂર કરવા પડે એમ આપણા દેશના ઉદ્યોગકારો આપણા દેશના રોકાણકારો અન્ય દેશમાં રોકાણ કરે ઉદ્યોગ સ્થાપી શકે એ માટે મૂડી ઉપર સરકારનું જે નિયંત્રણ હોય એ સરકારે દૂર કરવું પડે અન્ય દેશના ઉદ્યોગકારો અન્ય દેશના રોકાણકારો કે વેપારીઓ ભારતમાં રોકાણ કરે ભારતમાં ઉદ્યોગ સ્થાપે એટલા માટે મૂડીની હેરફેરના નિયંત્રણો સરકારે દૂર કરવા પડે જેને કહેવાય મૂડીની હેરફેર મુક્ત બનાવવી પડે ટેકનોલોજીની હેરફેર મુક્ત બનાવવી એટલે આપણા દેશની ટેકનોલોજી દુનિયાના અન્ય દેશોમાં નિકાસ કરવી અન્ય દેશોની ટેકનોલોજી ભારતમાં આયાત થવા દેવી ટેકનોલોજીનું આદાન પ્રદાન કરવું જેથી અર્થતંત્ર જોડાય જેને કહેવાય વૈશ્વિકીકરણ શ્રમિકોની હેરફેર મુક્ત બનાવવી એટલે આપણા દેશના શ્રમિકો એ અન્ય દેશમાં જઈને રોજગારી મેળવે કે અન્ય દેશના શ્રમિકો ભારતમાં આવીને રોજગારી મેળવે જેને શ્રમિકોની હેરફેર મુક્ત બનાવી કહેવાય એટલે આ ચાર બાબતો દ્વારા આયાત નિકાસના અવરોધો સરકારે દૂર કરવા પડે મૂડીની હેરફેર સરકારે મુક્ત બનાવવી પડે ટેકનોલોજીની હેરફેર સરકારે મુક્ત બનાવવી પડે અને શ્રમિકોની હેરફેર જો મુક્ત બને તો આપણા દેશનું અર્થતંત્ર એ બીજા દેશના અર્થતંત્ર સાથે જોડાઈ જાય અને વૈશ્વિકીકરણ એ શક્ય બને હજુ એક બાબતની સ્પષ્ટતા કરી દઉં કે વૈશ્વિકીકરણ છે ને વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો એ સહકારથી ચાલતી પ્રક્રિયા છે એક દેશ અને બીજા દેશ વચ્ચે સહકાર અને વિશ્વાસ આ યાદ રાખજો સહકાર અને વિશ્વાસથી વૈશ્વિકીકરણ શક્ય બને હો ઉદાહરણ તમને આપું કે અમેરિકા અને ભારત એનું અર્થતંત્ર જોડાયેલું છે જાપાન સાથે આપણું અર્થતંત્ર જોડાયેલું ઇઝરાયલ સાથે જોડાયેલું ચીન સાથે જોડાયેલું જાપાન સાથે જોડાયેલું બ્રિટન સાથે જોડાયેલું છે જર્મની સાથે આપણું અર્થતંત્ર જોડાયેલું છે સમજો શું કામ તો કે આ બધા દેશ અને આપણા દેશ વચ્ચે સહકાર અને વિશ્વાસ છે એટલા માટે પણ આપણી જ બાજુમાં આવેલો દેશ પાકિસ્તાન એની સાથે આપણી સરહદ જોડાયેલી છે અર્થતંત્ર નથી જોડાયેલું સમજો બાજુમાં આવેલો દેશ પાકિસ્તાન એની સાથે આપણી સરહદ જોડાયેલી છે અર્થતંત્ર જોડાયેલું નથી કારણ કે બંને દેશ વચ્ચે નથી સહકાર કે નથી વિશ્વાસ એટલે વૈશ્વિકીકરણ એ સહકાર અને વિશ્વાસથી ચાલે એક બે ઉદાહરણ આપો એટલે સમજાય આપણી સરકાર આયાત નિકાસના અવરોધો દૂર કરે પણ અમેરિકાની સરકાર આયાત નિકાસના અવરોધો દૂર ન કરે તો વૈશ્વિકીકરણ શક્ય ન બને આ સમજી લેજો આપણે અમેરિકાને અદ્યતન ટેકનોલોજી આપીએ અને અમેરિકા આપણને કોઈ ટેકનોલોજી જરૂર હોય અને આપે નહીં તો વૈશ્વિકીકરણ શક્ય બને નહીં બંને દેશની સરકાર વચ્ચે સહકાર અને વિશ્વાસ હોય તો જ વૈશ્વિકીકરણની પ્રક્રિયા આગળ વધે નહીં તો વધી શકે નહીં એટલે એક દેશના અર્થતંત્રને બીજા દેશના અર્થતંત્ર સાથે જોડવું હોય સાંકળવું હોય તો એના માટે આયાત નિકાસના અવરોધો દૂર કરવા પડે બંને દેશે બે થી વધારે દેશે મૂડીની હેરફેર મુક્ત બનાવવી પડે ટેકનોલોજીની હેરફેર આદાન પ્રદાન મુક્ત કરવું પડે અને શ્રમિકોની હેરફેર મુક્ત એટલે આપણા દેશના શ્રમિકો અન્ય દેશમાં જઈને રોજગારી મેળવી શકે અન્ય દેશના શ્રમિકો ભારતમાં આવીને રોજગારી મેળવી શકે આવું જ્યારે વાતાવરણ ઊભું થાય ત્યારે અર્થતંત્ર પરસ્પર જોડાઈ જાય અને અર્થતંત્ર પરસ્પર જોડાય એને જ કહેવાય વૈશ્વિકીકરણ એમાં જ આગળ દુનિયાના અન્ય
દેશો સાથે આર્થિક સંબંધો વધારવા માટે આર્થિક સંબંધ એટલે આયાત નિકાસ ટેકનોલોજીનું આદાન પ્રદાન રોજગારી મૂડીની હેરફેર આ બધા આર્થિક સંબંધ કહેવાય આપણે જે અહીંયા સમજી ગયા આયાત નિકાસ ટેકનોલોજીનું આદાન પ્રદાન મૂડીની હેરફેર રોજગારી એટલે અહીંયા એમ કહે છે કે આપણે વૈશ્વિકીકરણ શા માટે અપનાવ્યું તો કે દુનિયાના અન્ય દેશ એટલે ભારત સિવાયના જે દેશો છે ઉદાહરણ મેં તમને આપ્યું ચીન અમેરિકા જાપાન જર્મની ફ્રાન્સ બ્રિટન રશિયા દુનિયાના અન્ય દેશો સાથે આપણા આર્થિક સંબંધો વધારવા માટે આપણે વૈશ્વિકીકરણ અપનાવ્યું તમે જો ભારત છે એ રશિયામાં આયાત નિકાસ કરે છે અમેરિકામાં જાપાનમાં જર્મનીમાં ચીનમાં આયાત નિકાસ કરે એટલે આપણે વૈશ્વિકીકરણ અપનાવ્યું એટલે દુનિયાના અન્ય દેશો સાથે આપણા આર્થિક સંબંધો વધી ગયા એ બધા દેશોમાં આપણે વસ્તુની નિકાસ કરીએ છીએ એ બધા દેશોમાંથી આપણે વસ્તુની આયાત કરીએ છીએ આપણા આર્થિક સંબંધો વધી ગયા એટલે આર્થિક સંબંધોને વધારવા માટે આપણે વૈશ્વિકીકરણ અપનાવ્યું બીજી એક બાબત ખાસ સમજજો આર્થિક આત્મનિર્ભરતા હાંસલ થાય તે માટે આપણે વૈશ્વિકીકરણની નીતિ અપનાવી આર્થિક આત્મનિર્ભરતા આ શબ્દ નવો છે અઘરો છે ટેક્સ્ટબુકમાં એની કોઈ વ્યાખ્યા છે નહીં હું અહીં સમજાવું છું તમે નોટબુકમાં એ લખી રાખજો આર્થિક આત્મનિર્ભરતા એટલે શું શક્ય હોય ત્યાં સુધી વસ્તુનું ઉત્પાદન દેશમાં જ કરવાનું માટે દેશના સાધનો ઉપયોગમાં લેવાના જે સાધનો દેશ પાસે ઉપલબ્ધ નથી એટલે કે જે સાધનો ખૂટતા હોય એ સાધનોની આયાત કરવાની અને જરૂર પડે તો એના માટે વસ્તુની નિકાસ કરવાની એટલે એને કહેવાય આર્થિક આત્મનિર્ભરતા આત્મનિર્ભરતા અને સ્વાવલંબન બે અલગ છે અત્યારે આપણે આત્મનિર્ભરતાની વાત કરીએ છીએ સ્વાવલંબનની નહીં એટલે આત્મનિર્ભરતા કોને કહેવાય પહેલા અર્થ પછી હું તમને ઉદાહરણ આપું એટલે બરાબર સમજાઈ જશે શક્ય હોય ત્યાં સુધી વસ્તુનું ઉત્પાદન દેશમાં જ કરવાનું આપણા દેશમાં એ વસ્તુનું ઉત્પાદન કરવા માટે દેશના સાધનોનો ઉપયોગ કરવાનો પરંતુ જે સાધનો દેશ પાસે નથી એટલે કે જે સાધનો ખૂટતા હોય એ સાધનોની અન્ય દેશમાંથી આયાત કરવાની અને જરૂર પડે તો વસ્તુની નિકાસ કરવાની જેને કહેવાય આત્મનિર્ભરતા હજુ એક વખત હું એ બોલીશ પછી હું તમને એનું ઉદાહરણ આપું આત્મનિર્ભરતા કોને કહેવાય શક્ય હોય ત્યાં સુધી વસ્તુનું ઉત્પાદન દેશમાં જ કરવાનું વસ્તુનું ઉત્પાદન કરવાના જે સાધનો હોય એ શક્ય હોય ત્યાં સુધી દેશના જ વાપરવાના અને જે સાધનો દેશ પાસે નથી એટલે કે જે સાધનો ખૂટતા હોય એ સાધનોની આયાત કરવાની અને એના માટે જરૂર પડે તો વસ્તુની નિકાસ કરવાની જેને કહેવાય આત્મનિર્ભરતા ઉદાહરણ તમને આપું એટલે સમજાય તમે કદાચ મિસાઇલનું નામ સાંભળેલું હોય બ્રહ્મોસ મિસાઇલ એ ભારતે બનાવી છે આ આત્મનિર્ભરતાનું ઉદાહરણ છે બ્રહ્મોસ મિસાઇલ રહીએ આત્મનિર્ભરતા
कई रीते समझा ब्रह्मोस मिसाइल अपना देश में बनावामां आवी देश में मिसाइल बनावा माटे उत्पादन ना चार साधनों जमीन मूड़ी श्रम अने नियोजन अपना देश में मिसाइल बनावामां आवी एटले जमीन आपड़ी मूड़ी आपड़ी बराबर अपने जेमा पैसा अपनी गवर्मेंटे एमा मूड़ीनु रोकाण कर्युं छे पण ए मिसाइल बनावानी पूरेपूरी टेक्नोलॉजी भारत पासे हती नहीं अमुक टेक्नोलॉजी ब्रह्मोस मिसाइल बनावानी भारत पासे हती नहीं एटले ए टेक्नोलॉजी नी आपणे रशिया पासे थी आयात करी खास समझो आपड़ा श्रमिको आपड़ा देश में ज मिसाइल बनावी आपड़ी ज मूड़ी आपड़ू ज मूड़ी रोकाण पण पूरेपूरी टेक्नोलॉजी भारत पासे हती नहीं तो जे खूटती टेक्नोलॉजी हती ए आपणे रशिया पासे थी मंगावी एटले आयात करी तो खूटता साधनोनी आयात करी અને આપણા દેશમાં એ મિસાઇલ બનાવવામાં આવી એટલે એને કહેવાય આત્મનિર્ભરતા બ્રહ્મોસ મિસાઇલ છે એવી અદ્યતન મિસાઇલ છે કે રાત્રિના સમયે પણ નિશ્ચિત ટાર્ગેટે જાય બરાબર આ મિસાઇલનું નામ છે બ્રહ્મોસ એ બંને દેશની નદી ઉપરથી રાખવામાં આવ્યું છે ભારતની બ્રહ્મપુત્ર નદી અને રશિયાની મોસ્કો નદી રશિયાની મોસ્કો નદી ભારતની બ્રહ્મપુત્ર નદી એ બંને દેશની નદી ઉપરથી મિસાઇલનું નામ રાખવામાં આવ્યું બ્રહ્મોસ મિસાઇલ જે આત્મનિર્ભરતાનું ઉદાહરણ છે મિસાઇલનું ઉત્પાદન આપણા દેશમાં જ થયું ઉત્પાદન કરવા માટેના સાધનો આપણા દેશના આપણી જ જમીન આપણી જ મૂડી આપણા શ્રમિકો આપણી જ ટેકનોલોજી પણ જે ટેકનોલોજી આપણી પાસે નહોતી એ ટેકનોલોજીને આપણે રશિયા પાસેથી આયાત કરી બદલામાં આપણે રશિયાને જરૂરી હોય એવી વસ્તુની નિકાસ કરીએ છીએ અને એ મિસાઇલનું ઉત્પાદન આપણા દેશમાં જ થયું એટલે એને કહેવાય આર્થિક આત્મનિર્ભરતા એટલે આર્થિક આત્મનિર્ભરતાનો અર્થ શક્ય હોય ત્યાં સુધી વસ્તુનું ઉત્પાદન દેશમાં જ કરવામાં આવે શક્ય હોય ત્યાં સુધી દેશના જ સાધનોનો ઉપયોગ કરવામાં આવે જમીન મૂડી શ્રમ ટેકનોલોજી વગેરે વગેરે જે સાધનો ખૂટતા હોય એની આયાત કરવામાં આવે અને જરૂર પડે તો વસ્તુની નિકાસ કરવામાં આવે જેને કહેવાય આત્મનિર્ભરતા આત્મનિર્ભરતાના ઘણા લાભ છે પણ એવું અત્યારે તમને અહીંયા નહીં કહું બરાબર તમારે અત્યારે એટલું જ યાદ રાખવાનું કે આર્થિક આત્મનિર્ભરતા કોને કહેવાય તો કે શક્ય હોય ત્યાં સુધી વસ્તુનું ઉત્પાદન દેશમાં જ કરવું વસ્તુનું ઉત્પાદન કરવાના સાધનો દેશના જ વાપરવા દેશના જ સાધનો ઉપયોગમાં લેવા અને જે સાધનો ખૂટતા હોય એ સાધનોની જરૂર પડે તો આયાત કરવી અને એના માટે જરૂર પડે તો વસ્તુની નિકાસ કરવી જેને કહેવાય આત્મનિર્ભરતા બરાબર તો વૈશ્વિકીકરણ આપણે શું કામ અપનાવ્યું પ્રશ્ન પૂછાય એક માર્કમાં કે ભારતે શા માટે વૈશ્વિકીકરણ અપનાવ્યું તો તમારા જવાબ લખવાનો કે દુનિયાના અન્ય દેશો સાથે આપણા આર્થિક સંબંધો વધી જાય આયાત નિકાસ વધે મૂડીરોકાણ વધે રોજગારીનું આદાન પ્રદાન થાય ટેકનોલોજીનું આદાન પ્રદાન થાય એ આર્થિક સંબંધ કહેવાય એટલે અન્ય દેશો સાથે આપણા આર્થિક સંબંધો વધે એટલા માટે આપણે વૈશ્વિકીકરણ અપનાવ્યું અને સાથે સાથે આપણે આર્થિક આત્મનિર્ભરતા હાંસલ હાંસલ એટલે પ્રાપ્ત કરવું હાંસલ એટલે સિદ્ધ કરવું એટલે આત્મનિર્ભરતા આપણે પ્રાપ્ત કરી શકીએ આત્મનિર્ભરતા આપણે સિદ્ધ કરી શકીએ એટલા માટે આપણે વૈશ્વિકીકરણની નીતિ અપનાવી બરાબર તો વિદ્યાર્થી મિત્રો આજના લેક્ચરમાં આપણે વૈશ્વિકીકરણનો અર્થ સમજ્યા
वैश्विकीकरण में अर्थतंत्र ने जोड़वानी वात छे, तो अर्थतंत्र ने केवी रीते जोड़ी सका ए चार बाबतो समझ्या, अने वैश्विकीकरण आपणे शा माटे अपनाव्यु ए बाबत समझ्या। एक वक्त हूँ वाक्य रचना बोलूं छूं, बराबर ध्यान आपजो। सौथी पहला वैश्विकीकरण नो अर्थ के देशना अर्थतंत्र ने विश्वना अर्थतंत्रो साथे वधुने वधु प्रमाणमा साकरवानी के जोड़वानी प्रक्रिया एटले वैश्विकीकरण कहेवा। एटले अर्थ में एम कहे छे के आपणा देशनुं जे अर्थतंत्र छे ए दुनियाना वधुने वधु देशना अर्थतंत्र साथे जोड़वामां आवे, आवी प्रक्रियाने वैश्विकीकरण कहेवाय। अंग्रेजीमां एने ग्लोबलाइजेशन कहेवाय। હવે આપણા દેશના અર્થતંત્રને બીજા દેશના અર્થતંત્ર સાથે કેવી રીતે જોડી શકાય, તો એના માટે આપણા દેશની સરકારે જુદા જુદા દેશો સાથે આયાત અને નિકાસના અવરોધો દૂર કરવા પડે, મુક્ત વેપાર સ્થાપવો પડે, તો વધુ પ્રમાણમાં આયાત નિકાસ થાય, અર્થતંત્ર જોડાઈ જાય, વૈશ્વિકીકરણ શક્ય બને। આપણા દેશની સરકારે જુદા જુદા દેશો સાથે મૂડીની હેરફેર મુક્ત બનાવવી પડે, ટેકનોલોજીની હેરફેર મુક્ત બનાવવી પડે, અને શ્રમિકોની હેરફેર મુક્ત બનાવે, તો આપણા દેશનું અર્થતંત્ર એ બીજા દેશના અર્થતંત્ર સાથે જોડાઈ જાય, અને આવી પ્રક્રિયાને કહેવાય વૈશ્વિકીકરણ। અને છેલ્લો પોઈન્ટ, આપણા દેશની સરકારે શા માટે વૈશ્વિકીકરણ અપનાવ્યું, તો કે દુનિયાના અન્ય દેશો સાથે આપણા આર્થિક સંબંધો વધારવા, તેમજ આપણે આર્થિક રીતે આત્મનિર્ભરતા પ્રાપ્ત કરીએ, આર્થિક રીતે આપણે આત્મનિર્ભરતા સિદ્ધ કરીએ અથવા તો હાંસલ કરીએ, એટલા માટે આપણી સરકારે વૈશ્વિકીકરણની નીતિ અપનાવી। આમાં એક માર્કનો પ્રશ્ન પૂછાય કે આર્થિક આત્મનિર્ભરતા કોને કહેવાય, તો શક્ય હોય ત્યાં સુધી વસ્તુનું ઉત્પાદન દેશમાં જ કરવામાં આવે, વસ્તુનું ઉત્પાદન કરવાના સાધનો એ દેશના જ હોવા જોઈએ, પણ જે સાધનો ખૂટતા હોય એ સાધનોની જરૂર પડે તો આયાત કરવી, અને એના માટે જરૂર પડે તો વસ્તુની નિકાસ કરવી, જેને કહેવાય આર્થિક આત્મનિર્ભરતા। મેં આર્થિક આત્મનિર્ભરતાનું તમને ઉદાહરણ પણ આપ્યું, બ્રહ્મોસ મિસાઈલ ભારત દેશમાં જ મિસાઇલનું ઉત્પાદન થયું, આપણા જ શ્રમિકો હતા એમાં, આપણી જ મૂડી હતી, પણ જે ટેકનોલોજી આપણી પાસે હતી નહીં એ ટેકનોલોજીની આપણે રશિયા પાસેથી આયાત કરી, અને એના માટે આપણે જરૂરી વસ્તુની રશિયાને આપણે નિકાસ કરી। તો આજે આપણે વૈશ્વિકીકરણનો અર્થ, અર્થતંત્રને જોડવા માટેની ચાર બાબતો, અને વૈશ્વિકીકરણ આપણે શા માટે અમલમાં મૂક્યું એટલું સમજ્યા। વૈશ્વિકીકરણની મહત્ત્વની બાબતો એ આપણે પછીના લેક્ચરમાં સમજીશું।